नमस्कार विद्यार्थी मित्रों, आपणे धोरण 6 માં વિષય ગણિત ચેપ્ટર નંબર 12 ગુણોત્તર અને પ્રમાણનો આપણે અભ્યાસ કરીએ છીએ। તો આપણે છેલ્લા લેક્ચરમાં આપણે શું શીખ્યા હતા, તો એકાત્મક પદ્ધતિ। તો આપણને કોઈ પણ 6 ટમેટાની કિંમત આપેલી હોય એના ઉપરથી આપણે 1 ટમેટાની કિંમત, 4 ટમેટાની કિંમત, આપણે કોઈ પણ ટમેટાની કેટલા પણ આપણે ગમે એટલા ટમેટાની કિંમત આપણે શોધવી હોય तो आप शूँ शोधी सकी शूँ कहवा एकात्मक पद्धति। काले आपणे एनी व्याख्या जोई हती, तो शूँ कीधु ए तो के एवी पद्धति के जेमा आपणे अहीं लखीशू, शूँ लखीशू तो के एवी पद्धति, एवी पद्धति के जेमा जेमा आपणे एक एकमनी किंमत आपणे एक एकमनी किंमत एक एकमनी किंमत शुं होय शोधीए, एक एकमनी किंमत शोधीए तो शोधीए अने पछी पछी शू करिए जरूरी संख्या ना, जरूरी संख्या ना, जरूरी संख्या ना एकमनी किंमत शोधीए, तो आपणे जरूरी एकमनी किंमत शोधी शकीए तो ते पद्धतिने एकात्मक एकात्मक पद्धति काउसमां आपणे आपेलू छे युनिटरी मेथड कहवाय छे अथवा कहे छे। शू कीधु ए आपणे एवी पद्धति के जेमा आपणे एक एकमनी किंमत शोधी शकीए। आपणने 6 टमेटानी किंमत आपेली होय तो एना परथी आपणे एक टमेटानी किंमत शोधी शकीए अने जेना पछी शू करवानुं छे जरूरी संख्याना एकमोनी किंमत शोधीए। आपणे 6 टमेटानी किंमत आपेली होय एना उपरथी आपणे एक टमेटानी किंमत शोधीए अने जरूरी एटले आपणे 4 टमेटा किंमत शोधवानी कीधुं होय तो आपणे जरूरी एकमोनी किंमत शोधी शकीए, तो तेने शू कहेवाय एकात्मक पद्धति कहेवाय छे। कौंसमां आपणे एकात्मक पद्धति ने शू कहेवाय युनिटरी मेथड। आ थी आपणी व्याख्या छे, एना पछी आपणे गई काले उदाहरण नंबर 11 अने 12 जोया हता, आजे आपणे उदाहरण नंबर 13 जोईशुं। तो शू कीधुं ए उदाहरण नंबर 13 मां बधा विद्यार्थी मित्रों जोशे तो शू कीधुं ए जो बधा विद्यार्थी, एक डजन साबुनी किंमत आपणने आपेली छे तो आपणे लखीशुं एक डजन साबुनी किंमत, एक डजन साबुनी किंमत रुपया केटला आपेला छे, 153.60 रुपया आपेला छे, 153.60 रुपया छे। आवा 15 साबुनी किंमत केटली थशे, आपणे लखीशुं एक डजन बराबर 12 नग। तो आपणे एक डजन આપણે આપેલું છે, એક ડઝન સાબુની કિંમત કેટલી આપેલી છે આપણને, 153.60 રૂપિયા, તો આપણે લખીશું એક ડઝન બરાબર 12 નંગ, 12 નંગ સાબુની કિંમત કેટલી આપેલી છે, 153.60 રૂપિયા। તો આપણે શું શોધવાનું છે, એક નંગ સાબુની કિંમત આપણે શોધવાની છે, એક નંગ સાબુની કિંમત બરાબર કેટલા, તો આપણે ત્રી રાશિ મૂકીશું તો શું થશે, 1 × 153.60। હવે આપણે છેદમાં શું આવશે, 12 નંગના 12 આવશે,
तो छेद में आप बार लखीशू। हवे पॉइंट आप शू कर दूर करूँ तो पॉइंट दूर करने आप छेद में के वे भागवा पड़ से एक गुणिया छेद आप एक अपने लखवा जरूर नहीं। 153.60 से अपने पॉइंट हटा लीधो तो छेद में शू आ 100 वड़े गुणवा जो से। हवे आपणे भाग उड़े अहीं उड़ाड़शू तो शू थशे अहीं आपणे भाग उड़शे तो आपणे जोईए तो 153.60 हता अने आपणी जग्याए 153 करी दीधा छेदमां 12 आया एक साबुनी किंमत आपणे मेळवानी छे तो आपणे एक एक झीरो पहेला सौ प्रथम उड़ाड़ी देशुं। 1536 वध्या छेदमां 12 वध्या अने छेदमां 10 वध्या तो 153.60 छेदमां 12 आपणे एक साबुनी किंमत मेळवानी छे तो आप शू कर 153.60 छेद में शू 12×10 आप भाग चलाईशू तो अँ शू आ 6×12 अँपर के भाग उठे 1536 वे भागाकार करो तो 2×6 × 2×7 = 14 तो 7 आवशे 1 वधो 13 थया तो 2×6 = 12 एक हुई तो 16 थे 2×8 = 16 2×2 શું થશે ઉડી જશે। હવે 6 વડે ભાગ ચલાવીશું તો 768 ભાગ્યા 6 × 6 = 6 બાદબાકી કરીએ તો 1×6 × 6×2 = 12 બાદબાકી કરીએ તો 4 વધે ઉપરથી 8 × 6 = 48 બાદબાકી કરો તો 0 0 વધશે તો 128×6 કરો 128×6 = 6 શું થશે ઉડી જશે તો શું વધશે આપણે અહીંયા ભાગાકાર કરીએ તો આપણે 1536નો ડાયરેક્ટ તમે 12 વડે ભાગાકાર કરો તો પણ ચાલશે તો 12×1 = 12 વધશે તો 3×3 = 12×2 = 24 કેટલા વધશે 9 વધશે ઉપરથી ઉતાર્યા 6 × 12 = 96 તો 12 વડે ભાગાકાર કરીશું તો શું આવશે અહીંયા આપણને મળશે 128×12 છેદમાં શું આવશે 12×10 તો 12×2 શું થશે ઉડી જશે તો 128×10 એટલે 12.8 રૂપિયા એક સાબુની કિંમત થાય। હવે આપણે શું કરીશું એક સાબુની કિંમત આપણને મળી ગઈ હવે આપણે કેટલા સાબુની કિંમત મેળવવાની છે તો 15 સાબુની કિંમત આપણે મેળવવાની છે તો હવે આપણે લખીશું એક સાબુની કિંમત આટલા 12.8 રૂપિયા છે તો આપણે બાજુમાં કરીએ તો 15 નંગ સાબુની કિંમત તો શું કરીશું 15 વડે ગુણાકાર કરીશું તો 15×12.8 રૂપિયા તો 15 વડે ગુણાકાર કરો તો 128×15 કરી દેવાના પછી 1 પોઈન્ટ મૂકી દેવાનો 1×8 1×2 1×1 5×40 = 0 વધી પડી 4 × 5×10 = 14 વધી પડી 5×5 = 1 6 0 × 8 = 12 બગડો વધી પડી 1 × 2 = 3 × 6 = 9 1×1 1920 એક પછી પોઈન્ટ મૂકવાના એટલે 192 રૂપિયા થાય તો આપણે અહીં નીચે લખીશું શું લખવાનું 15 નંગ સાબુની કિંમત 192 રૂપિયા થાય। એના પછી આપણને ઉદાહરણ નંબર 14 આપેલું છે તો જોઈએ શું કીધું એ 105 પર બીડિયાની કિંમત રૂપિયા 35 છે તો રૂપિયા 10માં કેટલા પર બીડિયા ખરીદી શકાય। પર બીડિયા એટલે આપણે ટપાલ પેટીમાં જે આપણે ઓલું કાર્ડ આવે તેને આપણે પર બીડિયા કહેશું તો રૂપિયા 35માં ખરીદી શકાય તે પર બીડિયાની સંખ્યા આપણને આપેલી છે તો આપણે લખીશું રૂપિયા 35માં ખરીદી શકાતા પર બીડિયાની સંખ્યા
કેટલી છે આપણને આપેલી છે 105 આપણે શું શોધવાનું છે તો રૂપિયા 10 માં કેટલા પર બીડીએસ ખરીદી શકાશે તો આપણે રૂપિયા 1 માં શોધીશું તો રૂપિયા 1 માં કેટલા પર બીડીએસ ખરીદી શકાય તો રૂપિયા 1 માં ખરીદી શકાતા પર બીડીએસની સંખ્યા બરાબર કેટલા તો આપણે હવે શું કરીશું ત્રી રાશિ મૂકીશું તો શું આવશે 1 × 105 105 ના છેદમાં શું આવશે 35 તો કેટલા આવશે 3 નંગ ખરીદી શકાય તો આપણે શું અહીંયા 3 નંગ આવશે હવે શું કીધું એ રૂપિયા 10 માં તો આપણે લખીશું રૂપિયા 10 માં ખરીદી શકાતા પર બીડીએસની સંખ્યા બરાબર શું આવશે 1 રૂપિયામાં આપણે 3 ખરીદી શકીએ તો 10 રૂપિયામાં કેટલા ખરીદી શકાય તે લખીએ તો એ શું આવશે 10 × 3 બરાબર શું મળશે આપણને 30 મળશે તો આપણે લખીશું રૂપિયા 10 માં 30 પર બીડીએસ ખરીદી શકાય તો લખીશું અહીંયા રૂપિયા 10 માં 30 પર બીડીએસ ખરીદી શકાય આ થયો આપણો જવાબ આ થયો આપણું ઉદાહરણ નંબર 13 અને ઉદાહરણ નંબર 14 આપણને કોઈ પણ જે વસ્તુ આપેલી હોય તે રીતે આપણે અહીં લખી શકીએ એના પછી આપણને આપેલું છે ઉદાહરણ નંબર 15 તે જોઈએ તો શું કીધું એ ઉદાહરણ નંબર 15 માં ઉદાહરણ નંબર 15 એક ગાડી 90 કિલોમીટર અંતર 2 × 1/2 કલાકમાં કાપે છે હવે એના ઉપરથી આપણે એ અને બી નો જવાબ મેળવવાનો છે શું કીધું હોય આ જ ઝડપે 30 કિલોમીટર અંતર કાપવા કેટલા સમયની જરૂર પડે અને બી આપેલો છે આ ઝડપે 2 કલાકમાં કેટલું અંતર કાપશે તે આપણે બંનેના જવાબ મેળવીશું તો શું કીધું એ આપણને તો લખીએ એક ગાડી 90 કિલોમીટર અંતર 2 × 1/2 કલાકમાં કાપે છે આ આપણને આપેલું છે એના ઉપરથી આપણે શું લખવાનું છે એ અને બી ના જવાબ તો એ આપણને આપેલું છે શું કીધું એ તો આપણે લખીશું અહીં ટાઈમ જાણતા નથી પણ તો શું કીધું એ આ ઝડપે 30 કિલોમીટર અંતર કાપવા કેટલા સમયની જરૂર પડે તો આપણે 90 કિલોમીટર અંતર કાપવા 2 કલાકની જરૂર પડે ગાડી દ્વારા 90 કિલોમીટર અંતર કાપવા 90 કિલોમીટર અંતર કાપવા સમય બરાબર 2 × 1/2 કલાક તો આપણે લખીશું ગાડી દ્વારા 30 કિલોમીટર અંતર કાપવા લાગતો સમય આપણે શોધવાનો છે તો ત્રી રાશિ મૂકીશું આપણે 1 કિલોમીટર કાપવાનો આપણે સમય તમે શોધી શકો છો તો પણ ચાલે અને ડાયરેક્ટ આપણે શું કે અહીંયા લખીશું 1 કિલોમીટર અંતર કાપવા લાગતો સમય તો આપણે લખીશું શું આવશે આ આવશે તો 2 × 1/2 એના છેદમાં શું આવશે 90 તો આપણને શું કરીશું જે આપણને આપેલું છે એનું સાદું સ્વરૂપ લખીશું તો શું થશે 2 × 2 = 4 × 1 / 5/2 છેદનો છેદ અંશમાં જશે અંશનો છેદ છેદમાં જશે તો શું વધશે 5 × 2/90 તો આપણે લખીશું અને કઈ રીતે લખી શકાય તો 5 / 90 × 2
આપણે એને શું કરીશું, આ આપણને શેમાં મળે છે, કલાકમાં મળશે. હવે આપણે શું કરવાનું, 30 કિલોમીટર અંતર કાપવા, તો આપણે અહીં લખીશું 30 કિલોમીટર અંતર કાપવા લાગતો સમય બરાબર, તો 30 ગુણ્યા શું આપણે 1 કિલોમીટર અંતર કાપવા કેટલું લાગે, તો 5/2 શું આવશે, 2 ગુણ્યા 90. તો આપણે ઉડાડી દઈશું 3 × 9 તો 30 × 90 અને શું વચ્ચે 5/2 × 2 = 6. 5/6 આપણો જવાબ મળશે. તો 5/6 ને આપણે કઈ રીતે લખી શકીએ, તો 5/6 આપણને જવાબ મળે છે. તો 30 કિલોમીટર અંતર કાપવા લાગતો સમય આપણે અહીંયા લખીશું, શું લખીશું, 2 × 1/2 કલાક આપેલું છે, એને શું કરીશું આપણે, મિનિટમાં ફેરવીશું, અને મિનિટમાં ફેરવીને આપણે જવાબ તેનો મેળવીશું. હવે આપણે આને 60 વડે ગુણી દઈએ તો આપણને શું મળી જશે, જવાબ મળી જશે. એક કલાક બરાબર 60 મિનિટ, 5/6 કલાક બરાબર કેટલી, બરાબર કેટલી. તો હવે શું કરીશું, અહીંયા 5/6 × 60 શું, અહીંયા 6 × 60 5 × 50 મિનિટ લાગે, 50 મિનિટ આપણને એમાં જવાબ મળશે. ત્યારબાદ આપણે જોઈએ બી આપેલું છે, તો શું કહી શકીશું, તો આપણે લખીશું અંશમાં 30 કિલોમીટર અંતર કાપવા લાગતો સમય 50 મિનિટ થશે. ત્યારબાદ આપણે બી જોઈએ, તો બીમાં શું કીધું, એ આ જ ઝડપે 2 કલાકમાં કેટલું અંતર કાપશે, તો આપણે 2.5 કલાકમાં 90 મીટર આપણને શું આપેલું છે, 2.5 કલાકમાં કાપેલ અંતર 90, 1 કલાકમાં કેટલું અંતર કપાય, અથવા ડાયરેક્ટ તમે શું લખી શકો, 2.5 કલાકમાં. તો આપણે લખીશું 2/1/2 કલાકમાં ગાડી દ્વારા કપાતું અંતર બરાબર આપણે લખીશું, તો કેટલું મળે છે, 90 કિલોમીટર. તો આપણે 1 કલાકનું લખીશું, તો 1 કલાકમાં ગાડી દ્વારા કપાતું અંતર બરાબર કેટલા કિલોમીટર, તો આપણે લખીશું, તો શું આવશે, 90/2 અહીંયા 2/1/2. તો આપણે આને સાદું રૂપ આપીશું તો શું થશે, અહીંયા તો 90/90 આવશે, છેદમાં શું આવશે, 5/2, બોલો 5/6 અંશમાં, તો 90/2/5 આપણે શું 8 કિલોમીટર અંતર કાપી શકીએ. તો આ કિલોમીટરમાં આપણને જવાબ મળે છે. હવે શું કીધું, એ 2 કલાકમાં, તો આપણે લખીશું 2 કલાકમાં ગાડી દ્વારા કપાતું અંતર આપણે 1 કલાકનું મેળવું, હવે 2 કલાકનું તેને શું કરી દઈશું, ગુણાકાર કરી દઈશું, તો શું મળશે અહીંયા આપણને, 2 × 2 = 4, 5 આવ્યા, તો 18 × 5 = 90, 18 × 2 = 36 × 72 કિલોમીટર આપણો જવાબ મળશે. આ થયો આપણો 2 કલાકમાં ગાડી દ્વારા કપાતું અંતર, 72 લખી શકાય, 72 2 કલાકમાં ગાડી દ્વારા 2 કલાકમાં ગાડી દ્વારા 72 કિલોમીટર અંતર કાપી શકાય. આ થયો આપણો ઉદાહરણ નંબર 15. એમાં આપેલું હતું શું, તો 1 ગાડી 90 કિલોમીટર અંતર કાપવા
बे एकना छेद में बे अंतर कलाक में कापे छे। तो गाड़ी द्वारा 90 किलोमीटर अंतर कापवा लागतो समय केटलो मळे छे? बे एकना छेद में बे कलाक आपणो समय लागे छे। तो एक किलोमीटर अंतर कापवा केटलो समय लागे? तो पांचना छेद में बे गुणिया ने वानु सादरूप आप्यो तो शू मळशे? पांचना छेद में बे मळशे। અહીં હજુ એક સ્ટેપ વધારે હું લખીશ તેથી તમને બધા વિદ્યાર્થી મિત્રોને ખબર પડે। તો શું મળશે? અહીં બે દુ ચાર ને એક પાંચના છેદમાં આપણે સાદુરૂપ આપીએ તો પાંચના છેદમાં શું મળશે? બે, એના છેદમાં શું મળે છે? નેવું। હવે આપણે શું કરીશું? છેદનો અંશનો છેદ છેદમાં જશે, પાંચ છેદમાં બે ગુણ્યા નેવું મળશે। આ આપણો જવાબ થશે એક કિલોમીટર અંતર કાપવા। તો આપણે 30 કિલોમીટર અંતર કાપવા આપણે આવી રીતે મેળવીશું તો પાંચના છેદમાં 6 કલાક આપણને મળશે। તો એક કલાક બરાબર 60 મિનિટ, તો પાંચના છેદમાં 6 કલાક બરાબર 50 મિનિટ થાય। તો 30 કિલોમીટર અંતર કાપવા લાગતો સમય 50 મિનિટ થશે। તેવી જ રીતે અહીંયા આપણે કર્યું તો શું થશે? અહીંયા આપણને મળે છે, કેવી રીતે મળે છે? તો 90ના છેદમાં શું મળે છે? પાંચના છેદમાં 2। તો શું થશે? 90 ગુણ્યા 2 થઈ જશે, છેદમાં 5 વધશે, એ આપણને કિલોમીટરમાં જવાબ મળે છે। ત્યારબાદ આપણને 2 કલાકમાં અંતર લાગતો 2 કલાકમાં કેટલા કિલોમીટર કાપી શકાય તે આપણને જવાબ મળશે। ત્યારબાદ આપણે સ્વાધ્યાય 12.3માં દાખલા નંબર 1 જોઈએ। તો શું કીધું એ સ્વાધ્યાય 12.3 દાખલા નંબર 1 બધા વિદ્યાર્થી મિત્રો રકમ જોશે શું કીધું એ? દાખલા નંબર 1 તો શું કીધું? 7 મીટર કાપડની કિંમત રૂપિયા 294 છે, તો 5 મીટર કાપડની કિંમત કેટલી થાય? તો આપણે લખીશું 7 મીટર કાપડની કિંમત બરાબર રૂપિયા 294। તો આપણે લખીશું તો 1 મીટર કાપડની કિંમત કેટલી? તો આપણે લખીશું ત્રિરાશિ મૂકી દીધું, શું થશે? 294 ભાગ્યા 7। તો આપણે ભાગાકાર કરીએ તો શું મળશે? તો જવાબમાં આપણને મળશે 1 મીટર કાપડની કિંમત, તો 7 વડે 7 ચોકો 28, 1 હોય તો 7 દુ ને 14 રૂપિયા, તો 42 રૂપિયા થાય। 1 મીટર કાપડની કિંમત 42 રૂપિયા। તો આપણે શું લખવાનું છે? 5 મીટર કાપડની કિંમત, 5 મીટર કાપડની કિંમત બરાબર કેટલા થશે? તો 5 × 42। હવે આપણે મેળવીશું તો કેટલા મળશે? 5 × 10 = 0 વધી પડી 1, 5 × 21 = 1, 21 210 રૂપિયા। આ આપણો જવાબ થશે। ત્યારબાદ આપણે દાખલા નંબર 2 જોઈએ, શું કીધું એ? તો એકતા 10 દિવસમાં 1500 રૂપિયા કમાય છે, તે 30 દિવસમાં કેટલા રૂપિયા કમાય છે? તો આપણે લખીશું અહીં એકતા 10 દિવસમાં કેટલા રૂપિયા કમાય છે તે આપેલું છે। કેટલા રૂપિયા કમાય છે? 10 દિવસમાં 1500 રૂપિયા કમાય છે। એકતા 10 દિવસમાં કમાતી રૂપિયા, તો એક દિવસમાં આપણે કેટલા કમાય છે? તો આપણે લખીશું એકતા એક દિવસમાં કેટલા રૂપિયા કમાશે, તો અથવા એક દિવસમાં કમાતી રૂપિયા કેટલા? તો આપણે મેળવીશું એક દિવસમાં કેટલા રૂપિયા મળે છે। ત્યારબાદ આપણે શું કરીશું? તો ત્યારબાદ આપણે 30 દિવસમાં કેટલા રૂપિયા કમાશે તેની આપણે ગણતરી કરીશું। તો આપણે અહીંયા લખીશું ત્રિરાશિ મૂકીએ તો શું થશે? તો 150 છેદમાં આપણને શું આવશે? 10। તો આપણે 110 ઉડી જશે, તો કેટલા રૂપિયા મળશે? 150 રૂપિયા એક દિવસમાં કમાશે। તો આપણે અહીં લખીશું તો આપણે કેટલા દિવસની મેળવવાની છે? 30 દિવસમાં, તો 30 દિવસમાં
एकता कमाती रुपया। तो शू कर तीस वड़े गुणी दीशू, तो तीस गुणिया 150, 15 तारी 45 અને પાછળ 2 0 રૂપિયા કમાશે। તો આપણે લખીશું તો એકતા 30 દિવસમાં કમાતી રૂપિયા 4500 રૂપિયા થાય। આ થયો આપણો દાખલા નંબર 2। એના પછી આપણે દાખલા નંબર 3 જોઈએ। दाखला नंबर 3 आपणे जो दाखला नंबर 1 में शू कीधु तो स्वाध्याय 12.3 में दाखला नंबर 1 शू कीधु, 7 मीटर कापड़ की किमत 294 रुपया है। तो 1 मीटर कापड़ की किमत मे एना पर आपने 5 मीटर कापड़ की किमत मळशे, तो आपने 1 मीटर कापड़ की किमत 42 रुपया मे, तो 5 मीटर कापड़ की केटली मळशे 210 रुपया। तो आ थयो पहेलानो जवाब। અહીંયા ત્યારબાદ આપણને દાખલા નંબર બીજો આપેલો છે, શું કીધું એ, એકતા 10 દિવસમાં રૂપિયા 1500 કમાય છે। તો એકતા 10 દિવસમાં કમાતી રૂપિયા 1500 રૂપિયા, તો આપણને શું મળશે, એકતા 1 દિવસમાં કેટલા રૂપિયા કમાશે તેની કિંમત આપણે મેળવી શકીએ। તો 1 દિવસમાં કેટલા કમાતી હશે, 150 રૂપિયા। તો આપણને શું કીધું એ, તે 30 દિવસમાં કેટલા રૂપિયા કમાશે, તો 30 દિવસમાં એકતા કમાતી રૂપિયા, તો 30 ગુણ્યા 1 દિવસમાં કમાતી રૂપિયા કેટલા આવશે, તો આપણને 30 દિવસમાં 4500 રૂપિયા કમાશે। ત્યારબાદ આપણને દાખલા નંબર 3 આપેલો છે, છેલ્લા 3 દિવસમાં 276 મીમી વરસાદ પડ્યો, તો આખા અઠવાડિયા દરમિયાન 7 દિવસમાં કેટલો વરસાદ પડ્યો હશે, વરસાદ એક સરખા દરે પડે છે તેમ ધારી લેવાનું છે। તો આપણે છેલ્લા 3 દિવસમાં 276 મીમી વરસાદ પડ્યો છે, તો આપણે લખીશું છેલ્લા 3 દિવસમાં 276 મીમી વરસાદ પડ્યો, આ આપણને આપેલું છે। તો આખા અઠવાડિયા દરમિયાન એટલે 7 દિવસમાં કેટલો વરસાદ પડ્યો હશે તે આપણે મેળવવાનું છે, અને વરસાદ એક સરખો દળે પડે છે તેમ ધારી લેવાનું છે, તે આપણને કૌંસમાં આપેલું છે। તો આપણે લખીએ અહીં 3 દિવસમાં થયેલ વરસાદ, તો આપણને આપેલો છે કેટલો આપેલો છે, 276 મીમી। તો આપણે લખીશું 1 દિવસમાં કેટલો, તો 1 દિવસમાં થયેલ વરસાદ બરાબર કેટલો, તો 200 ને શું કરીશું આપણે, 76 ભાગ્યા કેટલા આવશે, 3, તો આપણને મીમીમાં જવાબ મળશે। તો 3×9 27, 3×2 6, તો 92 મીમી આપણને જવાબ મળશે। તો આપણને કેટલા દિવસમાં મળે છે, તો આ 3 દિવસમાં, તો આપણે 7 દિવસમાં, તો આપણને શું કીધું, તો આખા અઠવાડિયા દરમિયાન કૌંસમાં આપેલું 7 દિવસ, તો 7 દિવસમાં થયેલ વરસાદ, તો આપણે શું કરીશું, 7×92 મીમી વડે ગુણી દેશું, તો આપણે શું મળશે, આપણને મીમીમાં જવાબ મળશે 92 મીમી। તો 7×2 14 નો ચોકડો વધી પડી 1, 7×9 63 અને 1 64, 644 મીમી આપણને જવાબ મળશે। તો આ શું થયો 7 દિવસમાં, તો આપણે અહીં લખી શકીએ એક આખા અઠવાડિયા દરમિયાન થયેલ વરસાદ કેટલો આવશે, 644 મીમી હશે। આ થયો આપણો દાખલા નંબર 3। શું એમાં કીધું હતું આપણને,
छेल्ला त्रण दिवस में 276 मिमी वरसाद थयो छे। गौसमां शुं आपेलुं छे? वरसाद एक सरखा दरे पड़े छे तेम धारी लेवा। तो त्रण दिवस में थयेल वरसाद 276 मिमी होय तो एक दिवस में थयेल वरसाद केटलो थाय? तो आपणे एक दिवस में 92 मिमी जवाब मळे छे। तो 7 दिवस में थयेल वरसाद एटले 7 गुणिया एक दिवस नो वरसाद 92 मिमी। तो 7 दिवस गुणिया आपणे शुं कर्युं? अहींया गुणाकार कर्युं। 7 2 14 नो चोगड़ो वधी पड़ी 1, 7 9 63 ने 1 64 એટલે 644 મિમી જવાબ મળશે। તો એક આખા અઠવાડિયા દરમિયાન તો આપણને આ પૂછ્યું હતું તે આપણે એનો જવાબ મેળવી લીધો, તો થયેલો વરસાદ 644 મિલીમીટર હશે। તો આ થયો આપણો દાખલા નંબર 3। ત્યારબાદ આપણે દાખલા નંબર 4 આપેલો છે તે આપણે આવતીકાલના લેક્ચરમાં ભણીશું।